जय गुरुदेव विद्यार्थी मित्रों, आज आप धोरण दस में विज्ञान विषय में चेप्टर नंबर तेर विद्युत प्रवाह की चुंबकीय असरो विषे माहिती मेळवी। तो जो मित्रों, आ चेप्टर बोर्ड की एक्जाम में 6 मार्क में पूछाय, घणी वार 4 मार्क क्वेश्चन अथवा में आज चेप्टर ना क्वेश्चन 4 मार्क में हो, 2 मार्क क्वेश्चन पूछाय। तो मित्रों, आपणे जोईए के चुंबकीय क्षेत्र अने क्षेत्र रेखाओ, आजनो टॉपिक जोईए के चुंबकीय क्षेत्र अने क्षेत्र रेखाओ। तो आपणे एमां जोईए के विद्युत प्रवाह अने चुंबक बने अलग अलग वस्तु छे। आपणे खबर छे के विद्युत प्रवाह अने चुंबक बने अलग अलग वस्तु छे। तो मित्रों, विद्युत प्रवाह ए तारमांथी पसार थाय छे, कोई पण तारमांथी विद्युत प्रवाह पसार थाय छे, अने चुंबक छे ए लोखंडने आकर्षे छे। चुंबक छे कोने आकर्षे छे? तो के लोखंडने। आपणे नाना होई त्यारे घणीवार जोईए छीए के चुंबकना टुकड़ाओ छे ए लोखंडनी नजीक लई जवामां आवे तो लोखंड अने चुंबक वच्चे आकर्षण थाय छे। तो मित्रो जोईए, आ विद्युत प्रवाहधारित तार छे अने चुंबक छे, बंने अलग अलग वस्तुओ छे, ते बंने एक बीजा साथे संकळायेला पण छे। विद्युत प्रवाह अने चुंबक बंने एक बीजा साथे संकळायेला पण छे। विद्युत प्रवाह अने चुंबकीय क्षेत्र विशे वधारे माहिती हवे मेळवीए। तो के कोई तारमांथी विद्युत प्रवाह पसार थतो होय एटले तेमांथी इलेक्ट्रॉन पसार थता होय छे। कोई तार माथी विद्युत प्रवाह पसार थतो होय तो एमांथी इलेक्ट्रॉन पसार थता होय छे। तो मित्रों, आपणे जोईए के आ विद्युत प्रवाहधारित तार छे एमांथी इलेक्ट्रॉन पसार थता होय छे। त्यार पछी वात करीए तो कोई पण कण के जे गति करतो होय तो ते चुंबकीय क्षेत्र पण उत्पन्न करे छे। कोई पण कण चुंबकीय गति टूंकमां गति करतो होय तो ते चुंबकीय क्षेत्र पण उत्पन्न करे छे। विद्युत प्रवाहधारित तार चुंबकीय क्षेत्र उत्पन्न करे छे। विद्युत प्रवाहधारित तार होय ए चुंबकीय क्षेत्र एनी आजुबाजुमां उत्पन्न करे छे। तो मित्रों, प्रवृत्ति जोईए, एक तांबानो तार लेवानो छे। जोईए आ जे येलो कलरनो देखाय छे तमने, ए शुं छे? तो के तांबानो तार छे आ फरती बाजुए, अने तेमनी साथे तांबाना तार साथे बल्ब जोड़ेलो छे। तांबाना तार साथे बल्ब जोड़ेलो छे, ए बल्बनी साथे स्विच जोड़ेली छे, स्विचनी साथे बेटरी जोड़ेली छे। एटले के एक तांबाना तार साथे बल्ब जोड़ेलो छे, स्विच जोड़ेली छे अने बेटरी जोड़ेली छे। तो मित्रों, स्विच चालू करिए तो बल्ब छे प्रकाशित थशे, एटले अहींथी आपणने खबर पड़शे के बल्ब छे ई प्रकाशित थशे अने विद्युत प्रवाहनुं वहन थशे। विद्युत प्रवाहनुं शुं थशे? तो के एमां इलेक्ट्रॉन छे ई वहन पामशे। हवे आपणे एक हुकायंत्र लईशुं। शुं लईशुं? तो के हुकायंत्र। हुकायंत्र आपणे जोयुं होय तो हुकायंत्र छे एनी अंदर सोयाकार चुंबक होय छे। हुकायंत्रनी अंदर शुं होय छे? सोयाकार चुंबक होय छे। तेने तारनी पासे लावामां आवे तो चुंबकीय सोयनुं शुं थाय? कोरणावर्तन। कोरणावर्तन एटले शुं थशे? तो के चुंबकीय सोय एम सीधी होय तो ते का आम वळशे अने का तो आम वळशे। आपणे गाडीनुं ओडोमीटर जोईए छे, जो पेट्रोल पुरावीए तो गाडीनो पेट्रोलनो काटो छे आम होय तो जेटलो पेट्रोल नाखीए एम आगळ वधतो जाय छे, એટલે કે સોય છે કોરણાવર્તન પામે છે। તો હુકાયંત્ર જોઈએ મિત્રો, આ છે હુકાયંત્ર। એ હુકાયંત્રને તારની નજીક લાવવામાં આવે તો ચુંબકીય સોયનું શું થશે? કોરણાવર્તન થશે। એટલે આપણે જોઈએ છીએ તો આ કોરણાવર્તન પામશે। આ શું પામે છે? કોરણાવર્તન પામે છે। આવું કેમ મિત્રો? તો કે વિદ્યુત પ્રવાહધારિત તારમાં વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય એટલે કે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થતું હોય તો તે ચુંબક એટલે કે હુકાયંત્રને નજીક લાવવામાં આવે તો ચુંબકીય સોય છે કોણાવર્તન પામે અને દિશા પણ બદલે છે। તો મિત્રો, આપણે કહી શકીએ કે વિદ્યુત પ્રવાહધારિત તારમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય એટલે તે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે અને ચુંબક એટલે કે હુકાયંત્રને નજીક લાવવામાં આવે, ચુંબકને હુકાયંત્રની નજીક લાવવામાં આવે તો ચુંબકીય સોય કોણાવર્તન પામે અને તે દિશા બદલે છે। તો મિત્રો, આપણે વાત કરીએ કે જો મિત્રો
विद्युत प्रवाह की दिशा बदलीए तो चुंबकीय सोई की दिशा बदले छे। आपणे विद्युत प्रवाह बदलीए एटले के विद्युत प्रवाह छे आपणे जोईए के अहींया के माइनस थी प्लस एटले इलेक्ट्रॉन छे ए आ साइड थी इलेक्ट्रॉन पसार थता होय तो एनी चुंबकीय सोई की दिशा पण ए रीते बदले। अने मित्रों एज रीते आपणे जोईए के अहींया એનું આ બાજુથી ઇલેક્ટ્રોન પસાર થાય વિરુદ્ધ દિશામાં તો ચુંબકીય સોય પણ એન્ટી ક્લોકવાઇઝ એટલે કે વિરુદ્ધ દિશામાં કોણાવર્તન પામે છે। તો જોઈએ કે વિદ્યુત પ્રવાહની દિશા બદલાતા કોણાવર્તન પણ શું થશે ઉલટાય છે એટલે વિદ્યુત પ્રવાહની દિશા શું કરીએ આપણે ઉલટાવી નાખીએ એટલે કે એના છેડા આપણે માઇનસ થી પ્લસ તરફ ઇલેક્ટ્રોન જતા હોય તો એ ક્લોકવાઇઝ ફરશે સોય ક્લોકવાઇઝ ફરશે અને પ્લસ થી માઇનસ આપણે ઇલેક્ટ્રોનનું ગતિ કરાવશું તો એ એન્ટી ક્લોકવાઇઝ ચુંબકીય સોયનું કોણાવર્તન પામશે। તો સૌથી પહેલા આપણે જોઈએ કે હેન્સ ક્રિશ્ચિયન ઓસ્ટર્ડ શોધી કાઢ્યું હતું આજે કઈ માહિતી કોણે શોધી કાઢી હતી તો કે હેન્સ ક્રિશ્ચિયન ઓસ્ટેડે શોધી કાઢી હતી અને આ સંશોધન ઉપરથી રેડિયો ટેલિવિઝન અને ઓપ્ટિકલ ફાઈબર આધારિત જે સંશોધનો છે તે હેન્સ ક્રિશ્ચિયન ઓસ્ટર્ડે કર્યા હતા। એમના માનમાં ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા છે તેના એકમને ઓસ્ટર્ડ નામ આપવામાં આવ્યું। ઓસ્ટર્ડે આ શોધ કરી એટલે એના એકમને ઓસ્ટર્ડ નામ આપવામાં આવ્યું કોનું તો કે ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા છે તેના એકમને ઓસ્ટર્ડ નામ આપવામાં આવ્યું। તો વાત કરીએ મિત્રો ચુંબકીય ક્ષેત્ર અને ક્ષેત્ર રેખાઓ વિશે તો ચુંબકીય ક્ષેત્ર અને ક્ષેત્ર રેખાઓ છે એમાં આપણે જોઈએ કે ચુંબક હોય છે ગજીયો ચુંબક અને સોયાકાર ચુંબક તો સોયાકાર ચુંબક આપણે જોયું કે હુકાયંત્રમાં હોય છે અને ગજીયા ચુંબકને બે ધ્રુવો હોય છે એમાં એક ધ્રુવ ઉત્તર ધ્રુવ અને બીજો ધ્રુવ છે એ દક્ષિણ ધ્રુવ હોય છે। તો મિત્રો આપણે જોઈએ કે આ જે કંઈ દેખાય છે ચુંબકીય ક્ષેત્ર અને ક્ષેત્ર રેખાઓ એમાં સોયાકાર ચુંબક તરીકે કોણ છે તો કે હુકાયંત્ર છે અને ગજીયા ચુંબક તરીકે કોણ છે તો કે એમાં બે ધ્રુવો હોય છે દક્ષિણ ધ્રુવ અને ઉત્તર ધ્રુવ દક્ષિણ ધ્રુવ એટલે સાઉથ અને ઉત્તર ધ્રુવ એટલે નોર્થ તો આ બંને એના ધ્રુવો છે। હવે મિત્રો આપણે જાણીએ છીએ કે ગજીયા ચુંબકને કોઈ મુક્ત જગ્યાએ લટકાવવામાં આવે અથવા તો હુકાયંત્રને કોઈ પણ જગ્યાએ સ્થિર પકડવામાં આવે તો જે ચુંબકીય સોય છે તે ઉત્તર અને દક્ષિણ દિશામાં સ્થિર થાય છે એટલે કે ગજીયા ચુંબકને અથવા તો હુકાયંત્રને કોઈ પણ જગ્યાએ સ્થિર પકડવામાં આવે કે લટકાવવામાં આવે તો એની સોય છે એ શું કરશે ઉત્તર અને દક્ષિણ દિશામાં સ્થિર થાય છે। તેનો જે છેડો ઉત્તર દિશામાં સ્થિર થાય એટલે કે ગજીયા ચુંબકનો જે છેડો ઉત્તર દિશામાં સ્થિર થાય તેને ઉત્તર ધ્રુવ કહેવાય અને જે છેડો દક્ષિણ દિશામાં સ્થિર થાય છે તેને દક્ષિણ ધ્રુવ કહેવાય છે। હવે મિત્રો આપણે જોઈએ કે મીન્સ કે જાણીએ છીએ કે બે ચુંબકના ધ્રુવોને એટલે કે બે અસમાન ધ્રુવોને એટલે કે વિજાતીય અસમાન કહું એટલે વિજાતીય સમજવાનું અને સમાન કહું એટલે સજાતીય સમજવાનું તો આપણે જોઈએ કે ચુંબકના બે ધ્રુવોને એટલે કે બે અસમાન અથવા તો વિજાતીય ધ્રુવોને એકબીજાની પાસે એટલે કે પાસ પાસે લાવવામાં આવે તો તે આકર્ષણ થાય છે સોરી અપાકર્ષણ થાય છે બંને વચ્ચે શું થાય। હવે જુઓ મિત્રો આપણે એ પણ જાણીએ છીએ કે બે ચુંબકના ધ્રુવોને એટલે કે બે અસમાન ધ્રુવોને એટલે કે વિજાતીય ધ્રુવોને એકબીજાની પાસ પાસે લાવવામાં આવે તો આકર્ષણ થાય છે। ઉદાહરણ તરીકે ગજીયા ચુંબકનો એક છેડો ઉત્તર અને બીજો છેડો દક્ષિણ તો બંને ઉત્તર ધ્રુવ છે એને નજીક લાવવામાં આવે તો એ સમાન થાય પણ એક ચુંબકનો ઉત્તર ધ્રુવ અને બીજા ચુંબકનો દક્ષિણ ધ્રુવ આ અસમાન ધ્રુવ એટલે કે વિજાતીય ધ્રુવોને એકબીજાની પાસ પાસે લાવવામાં આવે તો બંને વચ્ચે શું થશે આકર્ષણ। મિત્રો એ ધ્યાન રાખજો કે વિજાતીય ધ્રુવ એટલે કે અસમાન ધ્રુવ હોય તો એના વચ્ચે આકર્ષણ થાય છે અને ચુંબકના બે સમાન ધ્રુવોને એટલે કે સજાતીય ધ્રુવોને એકબીજાની પાસ પાસે લાવવામાં આવે તો તેમના વચ્ચે અપાકર્ષણ થાય છે ટૂંકમાં ઉત્તર ઉત્તરને એકબીજાની નજીક લાવવામાં આવે તો અપાકર્ષણ થશે અને ઉત્તરના દક્ષિણને નજીક લાવવામાં આવશે તો શું થશે તો કે આકર્ષણ થશે। તો મિત્રો આજે હજુ એક પ્રવૃત્તિ જોઈ લઈએ તો એક કાર્ડબોર્ડ લઈએ એક કાર્ડબોર્ડ એટલે કે સફેદ કાગળ લઈએ અને તેના પર થોડો લોખંડનો ભૂક્કો ભભરાવવાનો છે શું કરીશું તો કે થોડો લોખંડનો ભૂક્કો ભભરાવવાનો છે અને તેના પર ગજીયો ચુંબક મૂકવાનો છે। હવે કાગળના એક છેડા પર ધીમે ધીમે ટકોરા મારીએ તો જોઈએ કે મિત્રો
एक कार्डबोर्ड लीधु छे आपणे अने एक कार्डबोर्ड पर, कार्डबोर्ड एटले सफेद कलर नुं जे तमने कागळ देखाय छे एक कार्डबोर्ड छे अने तेना पर थोड़ो लोखंडनो भूको भभरावानो छे अने तेना पर गजियो चुंबक मूकवानो छे। हवे कागळना एक छेड़ा पर धीमे धीमे शुं करशुं आपणे टकोरा मारीशुं तो आपणने एनी पेटर्न एटले के भात जोवा मळशे। तो ए भात छे ए चुंबकीय क्षेत्र रेखाओ बतावे छे। तो मित्रों आपणे जोईए के चुंबकीय क्षेत्र रेखाओ शुं करे छे, आपणने भात बतावे छे एटले के एनी दिशा बतावे छे। तो आपणे ए पण जाणीए छीए के मित्रों आ जे कंई आपणने देखाय छे ए शुं छे, तो के चुंबकीय क्षेत्र रेखाओ छे। एटले के तमे जोशो के चुंबक छे, आ गजिया चुंबक छे, बंने गजिया चुंबक एनी आजूबाजू लोखंडना भूक्कानी चोक्कस भात एटले के पेटर्न जोवा मळे छे अने पेटर्नमां गोठवाई जाय छे। एक कार्डबोर्ड पर तमे शुं कर्युं, गजियो चुंबक मूक्यो, लोखंडनो भूक्को छूटो छूटो भभरावी दीधो हतो अने पछी एक छेड़ा पर तमे शुं कर्युं, आम टकोरा मारो छो। टकोरा मारशो एटले शुं थशे, ए चोक्कस भातमां गोठवाई जशे। आ जे भात देखाई रही छे એ ચુંબકની ચુંબકીય ક્ષેત્ર પેદા થાય છે અને તે રેખાઓ છે, એટલે કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે। તો આ રેખાઓને આધારે આપણે કહી શકીએ છીએ કે એ ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર કેટલા વિસ્તારમાં લાગુ પડે છે। આ ચુંબક છે એનું ચુંબકીય ક્ષેત્ર છે એ કેટલા વિસ્તારમાં લાગુ પડે છે આપણે એ કહી શકીએ છીએ। આમ ચુંબકની આસપાસનો એવો વિસ્તાર, ચુંબકની આસપાસનો એવો વિસ્તાર કે જ્યાં ચુંબકીય બળની અસર હોય, આ જે ચુંબક છે એની આસપાસનો એવો વિસ્તાર કે જ્યાં ચુંબકીય બળની અસર થાય તેને ચુંબકીય ક્ષેત્ર કહે છે, એને શું કહેવાય છે, ચુંબકીય ક્ષેત્ર કહે છે। તો મિત્રો આપણે જોઈએ કે ચુંબકીય ક્ષેત્ર છે એ ક્ષેત્ર રેખાઓને કેવી રીતે દોરી શકાય, ચુંબકીય ક્ષેત્ર રેખાઓને આપણે કઈ રીતે દોરી શકીએ। તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આપણે દોરેલી જોઈ છે, બરોબર મિત્રો। તો આ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આ રીતે દોરી શકીએ, મીન્સ કે ગજિયો ચુંબક હોય તો ત્યાં શું રાખવાનું, હોકાયંત્ર રાખવાનું છે, ગોળ હોકાયંત્ર હોય છે રાખવાનું, એટલે તમે હોકાયંત્રનું સ્થાન બદલતા જશો એટલે એક સોયનું શું થશે, કુર્ણાવર્તન થશે અને આ રીતે તમને એની રેખાઓ દોરી શકશો। જે આપણે ભાત જોઈ એ જ રીતે પેટર્ન છે આ, એટલે કે તમારે અહીંયા શું મૂકવાનું, ગજિયા ચુંબક પાસે ફક્ત હોકાયંત્ર રાખવાનું, અહીંથી આગળ જાઓ તો હોકાયંત્ર અહીંયા રાખવાનું, ત્યાંથી આગળ જાઓ તો હોકાયંત્ર ત્યાં રાખવાનું, મીન્સ કે હોકાયંત્રને તમારે શું કરવાનું, જગ્યા બદલાવાની, એટલે સોય છે કોણાવર્તન પામશે એટલે એની દિશા આપણે નોંધતા જશું એટલે આપણને આ પેટર્ન જોવા મળશે। તો બે ચુંબક લઈએ, એટલે કે આ બે ચુંબક છે, એક ચુંબક પણ મિત્ર લઈ શકાય અને એક હોકાયંત્રની જરૂર પડશે, શેની જરૂર પડશે, તો કે હોકાયંત્રની જરૂર પડશે। આ હોકાયંત્રને ચુંબક પાસે લઈ જતા હોકાયંત્રની સોય છે જે દિશા બતાવે છે અને તે આપણે પેન અથવા તો માર્કરની મદદથી દર્શાવીએ છીએ। હવે ચુંબકની પાસે હોકાયંત્રને લઈ જઈએ, ચુંબકની પાસે હોકાયંત્રને લઈ જઈએ એટલે કે હોકાયંત્રનું સ્થાન બદલતા જઈએ તો સોયનું સ્થાન પણ બદલશે। હવે હોકાયંત્રનું આ ઉપરનું આપણે કાર્ય કરી લીધું તો એ આપણને આ માર્ગ બતાવે છે। હવે હોકાયંત્ર તમે ક્યાં લાવશો, તો કે નીચે લાવશો, તો એ હોકાયંત્રનું સ્થાન છે સોયનું એ આપણને આ બાજુ બતાવે છે, તો આપણે એ તરફ માર્કરથી અથવા પેનથી દોરીશું। પછી હોકાયંત્રને અહીંયા લેશું તો એ આ દિશા બતાવશે, એમ આગળ વધતા જશું એટલે એ બંધ ગાળો રચશે, વક્ર બતાવે છે। સેમ એ જ રીતે અહીંયા ડ્રો કરતા જઈશું તો જે લીટી એ દેખાય છે તે બધાને જોડી દેવાની છે, જે માર્ગ આપણને દેખાય છે બધાને આપણે શું કરી દીધું, જોડી દઈએ છીએ અને આના આધારે આપણે કહીએ છીએ, કહી શકીએ કે ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કેવી રીતે હશે। મીન્સ કે આ આપણે જોઈને હોકાયંત્રની મદદથી ડ્રો કરીને કહી શકીએ કે ચુંબકીય ક્ષેત્રની ક્ષેત્ર રેખાઓ કેવી રીતે હશે। તો હવે આપણે બંને ચુંબક પર લોખંડનો ભૂકો નાખીએ, તો લોખંડનો ભૂકો નાખીએ અને જે આકૃતિ આપણને જોવા મળી હતી એ જ આકૃતિ એ ચુંબકીય ક્ષેત્ર રેખાઓની પેટર્ન બતાવે છે। તો વિદ્યાર્થી મિત્રો આ જ આકૃતિની સાથે આ આકૃતિ છે એ તમને બતાવે છે કે આ શું છે, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે, એટલે ચુંબક છે એની આજુબાજુમાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે। તો મિત્રો આપણે જોઈએ કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતા, ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતા શું હોય છે, તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતા છે એ
पांच हुए छे। चुंबकीय क्षेत्र रेखा की लाक्षणिकता कितनी हुई छे? पांच हुई छे। तो आपणे एमां जोईए के चुंबकीय क्षेत्र रेखा में पहली लाक्षणिकता चुंबकनी बहार चुंबकीय क्षेत्र रेखाओ ए उत्तर ध्रुव मांथी नीकळीने दक्षिण ध्रुव में दाखल थाय छे। तो मित्रों आपणे जोईए आ छे शुं छे? तो के चुंबकीय क्षेत्र रेखाओ छे। गजियो चुंबक एक छेड़ो नॉर्थ ने बीजो छेड़ो साउथ एटले के उत्तर ने दक्षिण। तो अहींया जो नॉर्थ मांथी चुंबकीय क्षेत्र रेखाओ नीकळे छे ने साउथ में दाखल थाय छे। देखाय छे मित्रों? तो चुंबकनी बहार एटले के आ बहारनी बाजुए चुंबकीय क्षेत्र रेखाओ उत्तर ध्रुव मांथी नीकळीने दक्षिण ध्रुव में दाखल थाय छे। आपणे जोईए छे के उत्तर ध्रुव मांथी नीकळे छे ने दक्षिण ध्रुव में दाखल थाय छे बहारनी बाजुए। अने बीजो पॉइंट ए छे के चुंबकनी अंदर एटले के आ विस्तारमां चुंबकीय क्षेत्र रेखाओ दक्षिण ध्रुव मांथी नीकळीने एटले अहींथी नीकळीने उत्तर ध्रुव में दाखल थाय छे। अंदरनी बाजुए दक्षिण ध्रुव मांथी नीकळीने उत्तर ध्रुव में दाखल थाय छे। एटले के आ चुंबकीय क्षेत्र रेखाओ एक प्रकार नो बंध वक्र बनावे छे। आपणे जोईए छे आ शुं करे छे? बंध वक्र बनावे छे। अने त्रीजो पॉइंट छे के चुंबकनी चुंबकीय क्षेत्र रेखाओ नजीक नजीक होय तो ते चुंबकीय क्षेत्र केवुं होय छे? प्रबळ होय छे। जुओ मित्रों आ चुंबकीय क्षेत्र रेखाओ एकदम नजीक नजीक होय तो अहींया चुंबकीय क्षेत्र केवुं हशे? तो के प्रबळ हशे। अने चौथो पॉइंट छे के चुंबकीय क्षेत्र रेखाओ जो दूर दूर होय तो त्यां चुंबकीय क्षेत्र केवुं हशे? प्रबळ। एटले मित्रों आपणे कही शकीए के अहींया छे चुंबकीय क्षेत्र केवुं हशे? प्रबळ। अने अहींया छे चुंबकीय क्षेत्र केवुं हशे? तो के निर्बळ। दूर जईए एम निर्बळ थशे अने नजीक आवीए एम प्रबळ थशे। अहींया जोईए वक्रमां तो आ नजीक कहेवाय चुंबकनी नजीक तो त्यां केवुं हशे? प्रबळ। अने अहींया केवुं हशे? निर्बळ। अने छेल्ली लाक्षणिकता चुंबकीय क्षेत्र रेखाओ क्यारेय एकबीजाने छेदती नथी। आपणे जोईए छे एक उपरा उपर जाय छे चुंबकीय क्षेत्र रेखाओ नथी जती। तो आपणे कही शकीए मित्रों के चुंबकीय क्षेत्र रेखाओ क्यारेय एकबीजाने छेदती नथी। मित्रों आ पांचे पांच लाक्षणिकता फरजियातपणे याद राखवानी छे। अने बे मार्कमां पूछाय पण छे चुंबकीय क्षेत्र रेखाओनी लाक्षणिकता। तो आ पांचे पांच पॉइंट तमारे याद रखवाना अने लखवाना थशे।